નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. સૌથી પહેલા તો અમારા દરેક દર્શક મિત્રોને હેપી ન્યૂ યર. મિત્રો, બહુ ખાસા એવા સમય પછી આજની ઔષધિનો આ એક નવો વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. આજની ઔષધિના નવો વિડીયો લાવવામાં થોડો સમય લાગી ગયો, એ માટે માફ કરશો. એકચ્યુઅલી આજની ઔષધિના વિડીયો બનાવવા માટે અમારે રિસર્ચ કરવું પડતું હોય છે. વિડીયોને રેકોર્ડ કરીને એડિટ કરીને લાવતા સમય લાગે છે. થોડા સમયથી આજની ઔષધિના વિડીયો સ્કીપ થયા હતા. તો ઘણા બધા દર્શક મિત્રોના અમને સોશિયલ મીડિયા હેન્ડલ પર મેસેજ આવેલા કે હવે નવો વિડીયો ક્યારે આવશે. તો આજ આપનો ઇંતજાર ખતમ થાય છે અને હવે આશા રાખીએ કે રેગ્યુલરલી તમારા માટે અમે નવા વિડીયો લાવતા રહીશું અને આપ આમ જ અમને સપોર્ટ કરતા રહેશો એવી આશા સાથે ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. આજની ઔષધિ એક એવી વનસ્પતિ છે કે જે ના માત્ર એક વનસ્પતિ પણ તેનો ઉપયોગ શાકભાજી તરીકે, કઠોળ તરીકે, મીઠાઈમાં, ખીચડી બનાવવા, સૂપ તરીકે એવી અનેક વાનગીઓમાં થાય છે. ઇન શોર્ટ, આજની ઔષધિ એ ઓલ ઇન વન છે. તો ઓલ ઇન વન એવી ઔષધિ છે મગ. મગને સંસ્કૃતમાં કહેવાય છે મૃદક, ભક્તિપ્રદ, શુભ શ્રેષ્ઠ કે સુફળ. હિન્દીમાં કહેવાય છે મૂંગ, ગુજરાતીમાં તો આપણે મગ કહીએ છીએ. ઇંગ્લિશમાં એનું નામ છે ગ્રીન ગ્રામ અને લેટિનમાં એનું નામ છે ફેસ્યુલસ ઓરિયસ. તો ફાર્મસીના સ્ટુડન્ટ માટે બાયોલોજીકલ સોર્સ થાય છે ફેસ્યુલસ ઓરિયસ અને ફેમિલી થશે લેગ્યુમિનોસી. મગ એક શીંબી કુળનું કઠોળ કે શાક કે ધાન્ય ગણાય છે. તેની ઘણી બધી જાતો અવેલેબલ છે, કાળી, પીળી, લીલી, પણ બધામાં લીલા કલરની જે જાત છે એ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. મગમાંથી શાક બને છે, ખીચડી, દાળ, સૂપ, પાપડ, ઓસામણ, શીરો, લાડુ તથા પાક એવી અનેક વાનગીઓ મગમાંથી બનાવી શકાય છે. તો આ તો થયું મગનું બેઝિક ઇન્ટ્રોડક્શન. હવે આપણે એ જોવાનું છે કે મગના ઔષધીય ગુણો કયા કયા છે. ઝાડા કે અતિસારમાં મગ ઉપયોગી છે. શેકેલા મગ અને મમરાનો ઉકાળો કરીને તેમાં મધ અને સાકર નાખીને પીવામાં આવે તો ઝાડામાં રાહત મળે છે. તાવમાં પણ મગ ઉપયોગી છે. મગને ગળો કે જેઠી મધની સાથે ઉકાળો કરીને પીવાથી તાવ ઉતરી જાય છે. રક્તપિત્તમાં પણ મગ ઉપયોગી છે. મગ, ગળો, મમરા, પીપળાની છાલ, ખસમોસ અને લાલ ચંદન એનો ઉકાળો કરીને પીવામાં આવે તો રક્તસ્રાવ મટી જાય છે. મેદસ્વીતાપણુમાં પણ મગ ઉપયોગી છે. ચરબી ઉતારવી હોય તો ઘઉં, ઘી અને દૂધ એને થોડા સમય સુધી બંધ કરી દેવાના અને ઓનલી બાફેલા મગ કે મગનું ઓસામણ જ લેવાનું. જરૂર પડે તો કાચા કચુંબર ખાઈ શકો છો. આવું માત્ર 6 મહિના સુધી કરવામાં આવે તો ધારેલું વજન અચૂક ઉતરી જાય છે. ખાટી કે પિત્તની ઉલટી હોય તો પણ મગ ઉપયોગી છે. મગ અને સૂકા આમળાનો ઉકાળો બનાવવાનો, તેમાં સાકર તથા થોડું ઘી નાખીને એ પીવામાં આવે તો ઉલટીની સમસ્યા દૂર થાય છે. નેત્ર જ્યોતિવર્ધક તરીકે પણ મગ ઉપયોગી છે. મગનું સેવન ભોજનમાં નિયત સમયે કરતું રહેવાનું અને દર 2 દિવસે તેના સૂપ પીવામાં આવે તો આંખની તેજસ્વીતા વધે છે. આ મગના ઘણા અંશે દૂધ જેવા જ ગુણો હોય છે. એટલા માટે જ બીમારને જલ્દી સ્વસ્થ કરવામાં મગનો બહુ જ મોટો ફાળો હોય છે. તો આ હતા ઓલ ઇન વન એવી ઔષધિ મગના વિવિધ ઔષધીય ગુણો. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ આવા માહિતીસભર વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.